ગાંધીધામના કિડાણા કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના સાર્વજનિક પ્લોટ પરના દબાણ મામલે કલેક્ટર કચેરીની બહાર સ્થાનિકો ધરણા પર બેઠા છે, ત્યારે આજે 108 દ્વારા ઉપવાસીઓની તબિયતની તપાસ કરવામાં આવી હતી. ખાસ કરીને ધરણા પર બેઠેલા લોકોના જણાવ્યા મુજબ તેમની સોસાયટીના પ્રમુખ દ્વારા સાર્વજનિક પ્લોટ પર દબાણ કરવામાં આવેલ છે, જેથી બાળકોની રમતગમતની પ્રવૃત્તિ તેમજ સોસાયટીની અન્ય પ્રવૃત્તિ બંધ થઈ ગઈ છે. ત્યારે સોસાયટીના સ્થાનિકો જિલ્લા કલેક્ટર કચેરી બહાર ભૂખ હડતાલ પર ઉતર્યા છે. આ સ્થાનિકોએ ચણચણ ન્યૂઝ સાથે વાત કરી હતી. તમે જોઈ રહ્યા છો તેમ સમગ્ર કચ્છમાં જે રીતે દબાણકારોએ માજા મૂકી છે દબાણ કરવાની, એ રીતે લાખો અને કરોડો રૂપિયાની જમીન ઉપર ગાંધીધામમાં સાર્વજનિક જગ્યા છે જે કિડાણામાં હરિજન સોસાયટી, ત્યાં કને દબાણકારોએ માજા મૂકી દીધી છે. અને એ જે દબાણ કરવામાં આવ્યું છે તે સાર્વજનિક જગ્યા છે, અને સાર્વજનિક જગ્યા ઉપર સોસાયટીના ત્યાં સોસાયટીના લોકો મફતમાં શિક્ષણ આપી રહ્યા છે અને ધાર્મિક અને સામાજિક પ્રસંગ માટે એ જગ્યાનો ઉપયોગ કરે છે. પણ આ જે દબંગો છે, માથાભારે માણસો છે, એ જગ્યા ઉપર દબાણ કરી અને આજે ત્યાં કને મહાકાય બાંધકામ કરી રહ્યા છે, જેની રજૂઆત કરવા માટે આજે છેલ્લા 2 દિવસથી આ લોકો કિડાણા હાઉસિંગ સોસાયટીવાળા અહીંયા ઉપવાસ ઉપર બેઠા છે. સવારના કલેક્ટરશ્રીને પણ મળ્યા અને તેમને પણ આશ્વાસન જ આપ્યું છે અને એમને અમે પણ જાણ કરી છે. અને આજે તમે જોઈ રહ્યા છો કે 108ને બોલાવી પડી છે. આ જે ઉપવાસ ઉપર જે બેઠા છે એક છોકરો, એની તબિયત પણ હાલે બહુ ખરાબ થઈ ગઈ છે અને એના બ્લડ પ્રેશર અને સુગર પણ બહુ વધી ગયા છે. છતાં પણ વહીવટીતંત્ર દ્વારા કોઈ પણ એમને આશ્વાસન નથી આપવામાં આવતું અને નથી કોઈ દબાણ દૂર કરવાની એમને ખાતરી આપવામાં આવતી. ચોક્કસપણે અમે જિલ્લા કલેક્ટર સાહેબને પણ આ તબક્કે જાણ કરીએ છીએ કે આવનારા સોમવાર સુધી અમે વાટ જોઈએ છીએ, નહીં તો આ આંદોલન ભૂખ હડતાલ સાથે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની સમગ્ર ટીમ આમની સાથે આંદોલન સાથે જોડાશે.